Welcome student. In subject Indian economy, in the last lecture, we were discuss about the meaning of mixed economy and features of mixed economy. So now today, we were discuss about the merits of mixed economy. It means we can say merits also, advantages also. So today we were discuss about the advantages or merits of the mixed economy. First merit is encouragement to private sectors. Private sectors માટે ખૂબ ફાયદાકારક છે. પ્રાઇવેટ સેક્ટરને એન્કરેજ મીન્સ પ્રોત્સાહન આપવાનું કામ છે મિક્સ્ડ ઇકોનોમી કરે છે. ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એડવાન્ટેજ ઓફ મિક્સ્ડ ઇકોનોમી ઇઝ ધેટ ઇટ પ્રોવાઇડ્સ એન્કરેજમેન્ટ ટુ પ્રાઇવેટ સેક્ટર એન્ડ ઇટ ગેટ્સ પ્રોપર ઓપોર્ચ્યુનિટી ટુ ગ્રો. ઇટ મીન્સ ઇન ધ મિક્સ્ડ ઇકોનોમી પ્રાઇવેટ સેક્ટરને ઓપોર્ચ્યુનિટી મળે છે પોતાનું સેક્ટર ડેવલપ કરવાની, રાઇટ? બિકોઝ ઇટ્સ પ્રોવાઈડ મેની એડવાન્ટેજીસ ટુ ધી પ્રાઇવેટ સેક્ટર્સ. ખાસ કરીને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે પ્રાઇવેટ સેક્ટરમાં ઓનર પોતાની રીતે કંપનીમાં ડિસાઇડ કરી શકે છે એન્ડ પ્રોપર ઓપોર્ચ્યુનિટી છે એનું ડેવલપમેન્ટ થવાની. પ્રાઇવેટ સેક્ટરનું પ્રોપર ડેવલપમેન્ટ થવાની ઓપોર્ચ્યુનિટી પ્રોવાઈડ કરે છે મિક્સ્ડ ઇકોનોમી. ઇટ લીડ્સ ટુ ઇન્ક્રીઝ ધ કેપિટલ ફોર્મેશન વિધિન ધ કન્ટ્રી. ઓલ્સો પ્રાઇવેટ સેક્ટર્સનું જે કેપિટલ એટલે કે જે મૂડી ની જરૂર છે એને કેપિટલની જરૂર છે એ પણ એને પ્રોપરલી મળી જાય છે. એનું જે આખું સ્ટ્રક્ચર છે કેપિટલ લેવાનું થ્રુ મિક્સ્ડ ઇકોનોમી એ પણ છે એ કન્ટ્રીમાંથી અને મિક્સ્ડ ઇકોનોમીમાંથી પ્રાઇવેટ સેક્ટર ડેવલપ કરી શકે છે. સો ફર્સ્ટ એડવાન્ટેજીસ ઇઝ ઓર મેરિટ્સ ઇઝ એન્કરેજમેન્ટ ટુ પ્રાઇવેટ સેક્ટર. સેકન્ડ, ફ્રીડમ. ઇન મિક્સ્ડ ઇકોનોમી ધેર ઇઝ અ બોથ ઇકોનોમિક એન્ડ ઓક્યુપેશનલ ફ્રીડમ એઝ ફાઉન્ડ એઝ કેપિટાલિસ્ટ સિસ્ટમ. કેપિટાલિસ્ટ સિસ્ટમની કમ્પેરમાં મિક્સ્ડ ઇકોનોમીમાં છે તમને ફ્રીડમ મળે છે, ઓક્યુપેશનલ ફ્રીડમ. ઓક્યુપેશનલ એટલે શું? તમે તમારી રીતે પોતાનો વ્યવસાય ડેવલપ કરી શકો છો. તમારે ગવર્મેન્ટના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સને, થોડા ઘણા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સને ફોલો કરવા પડતા હોય, બાકી અકોર્ડિંગ ટુ ધી મિક્સ્ડ ઇકોનોમી તમને ઓક્યુપેશનલ ફ્રીડમ મળે છે. તમે તમારી રીતે પોતાનો ઓક્યુપેશન, પોતાનો વ્યવસાય છે એ ફ્રીડમથી ડેવલપ કરી શકો છો. એવરી ઇન્ડિવિડ્યુઅલ હેઝ અ લિબર્ટી ટુ ચોઇસ એની ઓક્યુપેશન ઓફ હિઝ ચોઇસ. દરેક ઇન્ડિવિડ્યુઅલને પોતાની ચોઇસ પ્રમાણે પોતાનો વ્યવસાય, પોતાનું ઓક્યુપેશન સિલેક્ટ કરવાની ઓપોર્ચ્યુનિટી મળે છે. સિમિલરલી એવરી પ્રોડ્યુસર કેન ટેક ડિસિઝન રિગાર્ડિંગ પ્રોડક્શન એન્ડ કન્ઝપ્શન. સાથે સાથે કોઈ પર્ટિક્યુલર બિઝનેસ તમે કરતા હો તો એ બિઝનેસ સાથે જે કાંઈ પણ ડિસિઝન્સ જોડાયેલા છે ફોર ધી પ્રોડક્શન, ફોર ધી કન્ઝપ્શન, પ્રોડક્શન પર્પઝ હોય, કન્ઝપ્શન પર્પઝ હોય, એ બધા રિલેટેડ ડિસિઝન્સ છે પ્રોડ્યુસર પોતાની રીતે મિક્સ્ડ ઇકોનોમીમાં લઈ શકે છે. સો હિયર ઇન ધ ઓલ એરિયા ધ પ્રોડ્યુસર ઓર વી કેન સે ઇન્ડિવિડ્યુઅલ હેઝ ફ્રીડમ ટુ ટેક હર ઓન ડિસિઝન. પોતાનું ડિસિઝન છે એ લેવાની ઇન્ડિવિડ્યુઅલ છે, પ્રોડ્યુસર છે એને ફ્રીડમ હોય છે. થર્ડ, ઓપ્ટિમમ યુઝ ઓફ રિસોર્સિસ. રિસોર્સિસનું મેક્સિમમ યુટિલાઇઝેશન પોસિબલ છે સેમાં, મિક્સ્ડ ઇકોનોમીમાં. અંડર ધીસ સિસ્ટમ બોથ પ્રાઇવેટ એન્ડ પબ્લિક સેક્ટર વર્ક ફોર ધી એફિશિયન્ટ યુઝ ઓફ રિસોર્સિસ. એટલે કે જેટલા રિસોર્સિસ પ્રોડક્શન માટે અહીંયા યુઝ થાય છે એ બધા જ રિસોર્સિસનું પબ્લિક અને પ્રાઇવેટ સેક્ટર બંને એફિશિયન્ટલી યુઝ કરે છે. એફિશિયન્ટલી એટલે શું? તો કે બહુ ચીવટથી, બહુ વેસ્ટ ન થાય, રિસોર્સિસ જે છે એ વેસ્ટ ન થાય એ રીતે પબ્લિક સેક્ટર એન્ડ પ્રાઇવેટ સેક્ટર બોથ આર યુઝ ધ રિસોર્સિસ વેરી એફિશિયન્ટલી. પબ્લિક સેક્ટર વર્ક ફોર અ સોશિયલ બેનિફિટ વાઇલ ધ પ્રાઇવેટ સેક્ટર મેક્સ ઓપ્ટિમમ યુઝ ઓફ રિસોર્સિસ ફોર પ્રોફિટ મેક્સિમાઇઝેશન. વી ઓલ નો ધેટ પ્રાઇવેટ સેક્ટર ઇઝ ઓલવેઝ વર્કિંગ ફોર ધી મોટિવ્સ ઓફ પ્રોફિટ એન્ડ પબ્લિક સેક્ટર ઇઝ ઓલવેઝ વર્કિંગ ફોર ધી મોટિવ ઓફ સોશિયલ બેનિફિટ. સો બોથ આર વર્કિંગ ઇન ધેર ઓન મોટિવ્સ. સો બોથ ધી સેક્ટર્સ હેવ ટ્રાય ટુ યુટિલાઇઝ ધી રિસોર્સિસ એટ ધેર મેક્સિમમ લેવલ. દરેક સેક્ટર, બંને સેક્ટર્સ છે એ ટ્રાય કરશે એના રિસોર્સિસને પોતાના બેસ્ટ વેમાં યુટિલાઇઝ કરવાની. સો ઇન મિક્સ્ડ ઇકોનોમી પ્રાઇવેટ સેક્ટર એન્ડ પબ્લિક સેક્ટર બોથ આર યુટિલાઇઝ ધેર રિસોર્સિસ એટ મેક્સિમમ લેવલ. ફોર્થ, એડવાન્ટેજીસ ઓફ ઇકોનોમિક પ્લાનિંગ. સો અકોર્ડિંગ ટુ ધી મિક્સ્ડ ઇકોનોમી જો તમારું ઇકોનોમિક પ્લાનિંગ પ્રોપર હોય, બરાબર, ઇકોનોમિક પ્લાનિંગ પ્રોપર વેમાં હોય તો શું થાય? તો કે તમને એનો એડવાન્ટેજીસ છે મળશે. ઇન મિક્સ્ડ ઇકોનોમી
देर आर ऑल एडवांटेजिस ऑफ इकोनॉमिक प्लानिंग. मिक्स्ड इकोनॉमीमां पण इकोनॉमिक प्लानिंगनुं एडवांटेज छे એ ખૂબ છે. ગવર્મેન્ટ ટેક મેઝર ટુ કંટ્રોલ ઇકોનોમિક ફ્લક્ચ્યુએશન એન્ડ ટુ મીટ અધર ઇકોનોમિક એવિલ્સ. ખાસ કરીને ગવર્મેન્ટ છે એનો પ્લાનિંગનો ઓબ્જેક્ટિવ્સ એવો હોય ફોર ધી મિક્સ્ડ ઇકોનોમી કે એ કંટ્રોલ કરી શકે ઇકોનોમિક ફ્લક્ચ્યુએશન. ઇકોનોમીમાં જે કાંઈ પણ ફ્લક્ચ્યુએશન આવતા હોય, ચેન્જીસ આવતા હોય, એ ચેન્જીસને એ કંટ્રોલ કરી શકે, એની સામે પ્રોપર એક્શન્સ લઈ શકે, એન્ડ ધેન મીટ ધ અધર ઇકોનોમિક એવિલ્સ. અને સાથે સાથે જે ઇકોનોમીને ડિસ્ટ્રોય કરતા હોય એવા એવિલ્સ હોય એનું પણ એ શું કરી શકે, પ્રોપરલી કંટ્રોલ કરી શકે. એ માટે મિક્સ્ડ ઇકોનોમીમાં ઇકોનોમિક પ્લાનિંગનું પણ એડવાન્ટેજ છે. ફિફ્થ, લેઝર ઇકોનોમિક ઇનઇક્વાલિટી. કેપિટાલિઝમ એન્હાન્સ ઇકોનોમિક ઇનઇક્વાલિટી, બટ અંડર અ મિક્સ્ડ ઇકોનોમી ઇનઇક્વાલિટી કેન ઇઝીલી બી કંટ્રોલ બાય ધી એફર્ટ્સ ઓફ ધી ગવર્મેન્ટ. સો ઇન ધ મિક્સ્ડ ઇકોનોમી વિથ ધ એફર્ટ્સ ઓફ ધી ગવર્મેન્ટ વી કેન રિડ્યુસ ધી ઇનઇક્વાલિટી ઓફ ઇન્કમ એન્ડ વેલ્થ ઇન અ પુઅર ક્લાસ એન્ડ રીચ ક્લાસ. પુઅર ક્લાસ છે, રીચ ક્લાસ છે, બંને વચ્ચે જે ઇન્કમની ઇનઇક્વાલિટી, અસમાનતા જોવા મળે છે, થ્રુ ધી મિક્સ્ડ ઇકોનોમી આપણે એને અમુક લેવલ સુધી કંટ્રોલમાં લાવી શકીએ છીએ. સો લેઝર ઇનઇક્વાલિટી ઇન મિક્સ્ડ ઇકોનોમી. મિક્સ્ડ ઇકોનોમીથી ઇનઇક્વાલિટી ઓફ ઇન્કમ છે એ ઘણી ઓછી જોવા મળે છે. સિક્સ્થ, કોમ્પિટિશન એન્ડ એફિશિયન્ટ પ્રોડક્શન. Due to the competition between both private sector and public sector, the level of efficiency remains high. So, normally mixed economy, in the mixed economy both private sector and public sector are working together. So, here the competition is also present here, right? કે અહીંયા કોમ્પિટિશન પણ જોવા મળશે પબ્લિક સેક્ટર અને પ્રાઇવેટ સેક્ટર વચ્ચે. જ્યાં કોમ્પિટિશન હોય ત્યાં કામ પણ એટલું એફિશિયન્ટલી અને પ્રોપર થતું હશે બંનેની કોમ્પિટિશનને મેચ કરવા માટે. સો એફિશિયન્સી છે એ જોવા મળે છે વર્કમાં, કામમાં, પ્રાઇવેટ સેક્ટર અને પબ્લિક સેક્ટર વચ્ચે. ઓલ ધી ફેક્ટર ઓફ પ્રોડક્શન વર્ક એફિશિયન્ટલી ઇન ધ હોપ ઓફ પ્રોફિટ. અને જે કાંઈ પણ તમારી પાસે ઉત્પાદનના સાધનો છે, ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન છે, એનો એફિશિયન્ટલી તમે યુઝ કરો છો ફોર ધી મોટિવ ઓફ પ્રોફિટ, પ્રોફિટ મોટિવ માટે. જેટલો એફિશિયન્ટલી તમે તમારા રિસોર્સિસનું ઇમ્પ્લિમેન્ટેશન કરશો એટલો તમને વધારે પ્રોફિટ મળશે, બરાબર. અને પ્રોફિટ જેનો વધારે હોય એ જ કોમ્પિટિશનમાં આગળ છે એવું આપણે જાણીએ છીએ. સો પ્રાઇવેટ સેક્ટર એન્ડ પબ્લિક સેક્ટર બોથ છે એ પોતાની હાઈ કેપેસિટીમાં કામ કરશે અને પ્રોફિટ એનો મેઇન ઓબ્જેક્ટિવ હોય છે, એટલા માટે બંને બહુ એફિશિયન્ટલી કામ કરે છે. એના પછીનું છે સેવન્થ, સોશિયલ વેલફેર. સો સેવન્થ છે સોશિયલ વેલફેર. Under this system, the main priority is given to social welfare through effective economic planning. In a mixed economy, effective planning દ્વારા ઇકોનોમીનું જે છે પ્રોપર પ્લાનિંગ કરીએ એના આધારે મેઇન મોટિવ છે સોશિયલ વેલફેરનો, બરાબર. પ્રોફિટ મોટિવ છે એ તો છે, સાથે સાથે સોશિયલ વેલફેરનો પણ મોટિવ છે. બિકોઝ હિયર ઇન ધ મિક્સ્ડ ઇકોનોમી ધ પ્રાઇવેટ સેક્ટર એન્ડ પબ્લિક સેક્ટર બોથ આર વર્કિંગ એટ ધ સેમ લેવલ. સેમ લેવલ ઉપર બંને કામ કરે છે અને બંને પોતાના જે મોટિવ્સ છે એને ધ્યાનમાં રાખીને જ કામ કરે છે. જો તો આપણે એમ કહી શકીએ કે જે પ્રાઇવેટ સેક્ટર છે એ પ્રોફિટ મોટિવ માટે કામ કરે છે, એટ ધ સેમ ટાઈમ એનો અમુક મોટિવ્સ છે એવો પણ છે ફોર ધી વેલફેર ઓફ સોસાયટી. ધ મેઇન કહેવાય ને કે સોસાયટીનો વેલફેર થાય એ માટે તમે એવું ઇકોનોમિક પ્લાનિંગ કરશો કે જેથી મેક્સિમમ લોકો છે એને સોસાયટીને એનો એડવાન્ટેજ મળે. ધ પ્રાઇવેટ સેક્ટર ઇઝ કંટ્રોલ બાય ધી ગવર્મેન્ટ. Some private sector is also controlled by the government. Production and price policy of the private sector are determined to achieve the maximum social welfare. It means, જે કોઈ પણ વસ્તુની પ્રાઇસ નક્કી કરવાની બાબત હોય, પ્રોડક્શન નક્કી કરવાની બાબત હોય, એના અમુક ડિસિઝનમાં ગવર્મેન્ટ છે એનું કહેવાય ને ગવર્મેન્ટ છે ઇન્ટરફિયર કરે છે. દરેક પ્રાઇવેટ સેક્ટરમાં આપણે એવું ન કહી શકીએ કે દરેક પ્રાઇવેટ સેક્ટર જે છે એ પોતાના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ઉપર કામ કરે છે, બટ ખાસ કરીને પ્રોડક્શનના ડિસિઝન છે, પ્રાઇસના ડિસિઝન છે એ ડિટરમાઇન કરવા માટે કહેવાય ને કે ભાઈ ગવર્મેન્ટ છે એ પોતાનું કંઈક ને કંઈક શું કરે છે એમાં ઇમ્પ્લિમેન્ટેશન, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે મૂકે છે ફોર ધી વેલફેર ઓફ ધી સોસાયટી. દેન લાસ્ટ છે ઇકોનોમિક ડેવલપમેન્ટ. અંડર ધીસ સિસ્ટમ બોથ ગવર્મેન્ટ એન્ડ પ્રાઇવેટ સેક્ટર જોઇન્સ their hands for the development of socio-economic infrastructure. Moreover, government incents many legislative
measures to safeguard the interest of the poor and weaker section of the society. Hence, for any underdeveloped country, a mixed economy is a right choice. So, કહે છે economic development for the last and most important advantages of mixed economy is economic development. દરેક economy છે એ હંમેશા development માટે કામ કરે છે. Mixed economy is always helpful for the development of the economy. So, in the mixed economy, both government and private sectors joins hand for the development of socio-economic infrastructure. ખાસ ઇન ધ મિક્સ્ડ ઇકોનોમી ગવર્મેન્ટ સેક્ટર અને પ્રાઇવેટ સેક્ટર બંને એકબીજાની સાથે કામ કરે છે એન્ડ ધેટ્સ હેન્સ જોઈન ફોર ધી ડેવલપમેન્ટ ઓફ ધી સોશિયો ઇકોનોમિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ઇકોનોમિક અને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બિલ્ડ કરવા માટે સાથે સાથે ગવર્મેન્ટ ઇન્સેક્ટ ધ મેની લેજિસ્લેટિવ મેજર્સ ટુ સેફ્ટી ગાર્ડ ધી ઇન્ટરેસ્ટ ઓફ પુઅર એન્ડ વીકર સેક્શન. સાથે સાથે ગવર્મેન્ટ જે છે એ અમુક કાયદાકીય લેજિસ્લેટિવ એટલે શું થાય કાયદાકીય મેજર્સ એટલે કે પગલાઓ લે છે સેફ્ટી ગાર્ડ ધી ઇન્ટરેસ્ટ ઓફ પુઅર એન્ડ વીકર સેક્શન. ખાસ કરીને જે લોકો વીકર સેક્શન છે પુઅર સોસાયટીના લોકો છે એના સેફ્ટી ગાર્ડ માટે એના સેફ્ટી માટે ગવર્મેન્ટ છે એ ઘણા કાયદાકીય મેજર્સ પણ લે છે. હેન્સ ફોર એની અંડર ડેવલપ કન્ટ્રી અ મિક્સ્ડ ઇકોનોમી ઇઝ અ રાઇટ ચોઈસ. અને ખાસ કરીને જે અંડર ડેવલપ્ડ કન્ટ્રી છે એના માટે મિક્સ્ડ ઇકોનોમી છે બેસ્ટ ઓપ્શન છે ફોર ધી ઇકોનોમિક ડેવલપમેન્ટ. So here the merits of the mixed economy is completed. In the next topic, we will discuss about the demerits of mixed economy. Thank you.